राजा बेटो बेटा आ बधू जवेरात में तारा माटे मंगायू छे एमाथी तने जे चीज पसंद पड़े ने एना पर तो हाथ मुकी दे एटले चीज तारी पण आ बधी खरीदी तमे शा माटे करो छो पप्पा बेटा तारा लग्न नी तैयारी तो मारे ज करवी पड़शे ने केम तमे मारा थी त्रासी गया छो माटे मारी विदाई करवा मांगो छो ने नी एवू नथी बेटा हां पण दीकरी ने ક્યારેક ને ક્યારેક તો વડાવી જ પડે છે ને તો એ માની લેજો કે હું તમારી દીકરી નહીં પણ દીકરો છું હા ઠાકોર સાહેબ ઠાકોર સાહેબ આ હાર જુઓ આનો દુનિયામાં જોડો છે હા 20 વર્ષ પહેલા ચોરાયેલો મારો ખાનદાની હાર આની પાસે તો તો ઇન્સ્પેક્ટર રંજીતનો દીકરો પણ ત્રિભુવન દાસ આહાર તમને ક્યાંથી મળ્યો ઠાકોર સાહેબ આહાર મેં પોતે બનાવ્યો છે એમ તો એક કામ કરો આહાર અહીંયા મુકતા જાઓ એનો સોદો આપણે પાછળથી સમજી લઈશું મોટા ભાઈ આશુ તમે ફરી હા સજ્જન આ એક જ એવી કડી છે કે જે તારા મોટા ભાઈને કાયમ ને માટે હાથ કરી પહેરાવી શકે એમ છે એટલે આજે 20-20 વર્ષે મારે આ નકાબ પહેરવાની જરૂર પડી છે હોશિયાર સિંહ ના વેશમાં બહાર નીકળ્યો છે કઈ બાજુ ગામ તરફ આ મારો ખાનદાની હાર તારી પાસે ક્યાંથી આવ્યો ઇન્સ્પેક્ટર અત્યારે તમને રાત્રે પણ હું નથી આવતી કે શું તમારા જેવા જરીલા નાગો જ્યાં સુધી આ ધરતી ઉપર લોકોને ડંકતા રહે
ત્યાં સુધી હું કેમ આવે? ઝવેરીને ત્યાં શા માટે ગયા હતા? તમારા માટે બંગડીઓ ગળાવવા. હોશિયારસિંહ, આ હવેલીમાં તને કોઈ હોશિયારસિંહ નહીં મળે. ઓ ઠીક છે, આજે તો તમે છટકી ગયા ઠાકુર સાહેબ, પણ એક દિવસ જાહેરમાં હું તમારો નકાબ ઉતારીને રહીશ, અને તે દિવસે તમારી અસલિયત જોનારામાં તમારી પુત્રી ભળાશે. ઇન્સ્પેક્ટર, પપ્પા, કોણ આવ્યું તું પપ્પા? એ તો ઇન્સ્પેક્ટર વિજયસિંહ હતા. પણ આટલી મોડી રાતે? અરે એને એમ કઈ વહેમ પડ્યો કે અહીંયા કોઈ ગુનેગાર છુપાયેલો છે. ઓ, પણ પપ્પા, આ હવેલીની રીતરસમ બદલાઈ ગઈ છે કે શું? મહેમાન ગતિ પણ નહીં કરી? અરે નહીં બેટા, એવું નથી. પોલીસ વાળાને આપણે ચા પાણીનું પૂછીએ ને તો પણ એ લોકો એમ સમજે કે આપણે એ લોકોને લાચ આપી રહ્યા છીએ. પણ બેટા, મને અફસોસ એક વાતનો છે કે એણે તારી ઊંઘ બગાડી દીધી. જા મારા દીકરા, જા સુઈ જા. ગુડ નાઇટ પપ્પા. દેવના મંદિરમાં આજે દાનવ ક્યાંથી? અરે દેવોને આજ સુધી દાનવ જ લડત આપી છે. પણ એ દુર્ગા, હું તારી જોડે ચર્ચા કરવા નથી આવ્યો. અરે મને તો તારી દયા ઉપજે છે, એટલા માટે અહીંયા આવ્યો છું. મારા પર દયા ખાવાની જરૂર નથી. એક દિવસ અમે તારા પાપનો ઘડો ફોડીને ચંપીશું, કારણ અનેક દાનવોનો સંહાર દુર્ગાને હાથે જ થયો છે. અરે મૂરખ નારી, તારો પતિ ગુમાવવા છતાં 20-20 વર્ષ સુધી તું મને કાંઈ ન કરી શકી તો હવે શું કરવાની હતી? અને તારો તો માત્ર એક જ સહારો છે, અને એ છે તારો દીકરો. અને પણ જો તું તારા પતિ પાસે ન પહોંચાડવા માંગતી હો તો અહીંથી ચૂપચાપ ચાલ્યા જાઓ. અરે પાપી, મારો પુત્ર વીર ગતિ પામીને એના પિતા પાસે પહોંચશે તો પણ મને ખેદ નહીં થાય. પણ મને ખુશી એ વાતની છે કે એણે તારા દિલમાં ડર અને અંતરમાં અજંપો તો પેદા કર્યો છે. પણ મને એ તો કહે કે મારો બીજો દીકરો ક્યાં છે? પૂછી લે તારી દુર્ગાને. ભેસ ફકીરો કા હમ ગાલિબ, તમાશાએ દુનિયાએ ચમન દેખતે હૈ. અરે મુજે ક્યા માલૂમ ભૈયા, મેં તો ફકીર હું, ખુદા કા બંદા હું. હરામખોર, ખુદા નામે જુઠ્ઠું બોલે છે. બોલ, અમારો ખાનદાની હાર તારી પાસે ક્યાંથી આવ્યો? બોલ. હાર સે મુજે ક્યા મતલબ ઓર જીત સે મુજે ક્યા મતલબ? મુજે તો મેરી તસ્બી પ્યારી હૈ. હરામખોર,
મરસી તું નવા ખરામ અરે 20 વર્ષથી હું તારી તલાશ કરી રહ્યો હતો બોલ બોલ ઇન્સ્પેક્ટર રંજીત સિંહનો દીકરો ક્યાં છે મને ખબર નથી હોશિયાર સિંહ મેં તારી ટોળીમાં કામ કર્યું છે એટલે તને પણ ખબર હશે આ કુંવરસિંહ મરી જશે તો પણ જબાન તો નહીં ખોલે એમ તો તું 14માં રતન સિવાય નહીં માને સજ્જન દુર્જન આ હરામખોરને મારી મારીને સાલાને અદમુઓ કરી નાખો અને ફેંકી દો જંગલની અંદર હોશિયાર સિંહ મને મારી નાખીશ તો એનો જવાબ આપવા માટે કોઈ જરૂર આવશે જરૂર આવશે યાદ રાખજે બાપુ આ તમે શું કર્યું હાથમાં આવેલા શિકારને એમને એમ જવા દીધો એ તું નહીં સમજે એને કહ્યું ને કે મારી ટોળીનો માણસ છે એટલે મરતા સુધી એ જવાન નહીં ખોલે પણ એક વાત ધ્યાનમાં રાખજે કે જ્યારે તમે એને મારી મારીને અધમો કરીને જંગલમાં ફેંકી દો ત્યારે સજ્જન દુર્જને ખાસ કહેજે કે જ્યાં સુધી એ ભાનમાં ન આવે ત્યાં સુધી એ લોકો ત્યાં જ ઉભા રહે કારણ કે ભાનમાં આવ્યા પછી એ જરૂર પોતાના અડ્ડા ઉપર જશે એટલે સજ્જન દુર્જને કહેજે કે એ લોકો એનો પીછો કરે અને તું મારી પાસે આવજે બાપુ